नमस्ते विद्यार्थी मित्रों, आज आपणे धोरण 8 विषय हिंदी हिंदी अंदर आपणो जे द्वितीय सत्रनो जे अभ्यासक्रम छे ए संपूर्ण अभ्यासक्रम पूरो थई गयेल छे, परंतु हजी परीक्षानी वार होवाथी आपणी पासे समय होवाथी आपणे रिविजन करीशुं। रिविजननी अंदर तमारी पासे बे एसाइनमेंट छे, तो एमांथी तमने जे डिसेम्बर अने जान्युआरीनी अंदर जे एसाइनमेंट आपवामां आव्युं छे ए एसाइनमेंटमांथी, अने बीजुं छे जे फेब्रुआरी अने मार्च महिनानी अंदर जे एसाइनमेंट आपवामां आव्युं छे ए बंने एसाइनमेंटमांथी 80 गुणनी परीक्षा लेवामां आवशे। तो ए बंने एसाइनमेंट तमारे तैयार करवाना छे अने एमांथी 80 गुणनी परीक्षा लेवामां आवशे। तो आपणी पासे हजी समय छे, तो जे आगळनो जे सिलेबस छे अथवा जे अभ्यासक्रम छे ए अभ्यासक्रमनું આપણે રિવિઝન કરીશું। तो जे पहलू एसाइनमेंट हतुं ए पहला एसाइनमेंटनी अंदर हिंदी विषय में 1-5 प्रकरण आपवामां आवेला हता। तो एमांथी जोईए, पहलू प्रकरण छे पत्र एवं डायरी। तो पत्र अने डायरी जे छे एना विषे आपणे समजीशुं अने एना विषे थोड़ाक जे प्रश्नों छे ए प्रश्नोनी चर्चा आपणे आ वीडियोनी अंदर करीशुं। जोईए पहलू छे पत्र एवं डायरी। तो अहीं आप्युं छे, दूर बसे अपने संबंधियों, मित्रों, परिवारजनों तथा कभी कभी विभिन्न अधिकारियों को पत्र लिखने की आवश्यकता रहती है। पत्रों के द्वारा हम अपनी बात अत्यंत सुगमता से उन तक पहुंचा सकते हैं। यद्यपि आजकल दूरभाष एटले टेलीफोन, ईमेल, इंटरनेट, मोबाइल और मोबाइल फोन आदि द्वारा भी यह कार्य किया जाता है, फिर भी पत्रों का महत्व कम नहीं हुआ है। लेकिन अहियाँ जे पत्र अने डायरी आप्यू छे बराबर, तो ये तमने केम भणवामां आप्यू छे एनु कारण शुं छे के अत्यारनो जे वर्तमान समय छे, जे वर्तमान समय छे ए वर्तमान समय ने आपणे आधुनिक समय तरीके ओळखीए छे। एटले के अत्यार हालना समयनी अंदर आपणे जोईए तो दरेक व्यक्ति पासे टेलिफोन बराबर, दरेक पासे टेलिफोन होय छे, मोबाइल फोन होय छे, ईमेल होय छे अने इंटरनेट पण होय छे। ए छतां पण क्यारेक આપણે પત્ર લખવાની જરૂર પડે છે અને પત્ર દ્વારા આપણે આપણું કાર્ય કરી શકીએ છીએ। હજી પણ કેટલીક જગ્યાઓ એવી છે કે જ્યાં સુધી મોબાઈલ હજી સુધી પહોંચ્યો નથી, તો એવા દૂર અથવા તો અતરિયાળ જે વિસ્તારો છે એ વિસ્તારોમાં અત્યાર હાલ પણ પત્રનું મહત્ત્વ રહેલું છે। અને આપણી વાત કરીએ તો આપણે ત્યાં પણ એવું જ છે કે જે વર્તમાન સમય છે એ વર્તમાન સમયની અંદર આપણી પાસે ભલે આટલી બધી ટેકનોલોજી હોય, ટેલિફોન હોય, મોબાઈલ હોય, ફેક્સ હોય, ઇન્ટરનેટ હોય, ઈમેલ હોય, આ બધું હોય, પણ અમુક વસ્તુ એવી છે કે જેની અંદર આપણે પત્ર લખવો પડે છે। એની માટે આપણે એક વાત કરીએ, એક ઉદાહરણ લઈએ તો જોઈએ તો નગરપાલિકાની એક વાત કરીએ તો નગરપાલિકા હોય અથવા તો ગ્રામ પંચાયત હોય, તો ત્યાં આગળ કોઈ પણ પ્રકારની કોઈ તકલીફ હોય, કોઈ ગંદકી હોય અથવા તો કોઈ પાણીની સમસ્યા હોય, આવી કોઈ પણ સમસ્યા હોય તો આપણે ત્યાં નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયતની અંદર પત્ર લખી અને વાત કરી શકતા, પત્ર લખી અને આપણી જે રજૂઆત છે એ રજૂઆત આપણે કરી શકીએ છીએ। ત્યાં પછી આપણે મોબાઈલ
કે પછી ફોન કરી અને સમસ્યાનું નિરાકરણ લાવી શકતા નથી। એટલા માટે આપણી પાસે આ બધા સાધનો હોવા છતાં પણ પત્રનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ જળવાઈ રહેલું છે। પત્રનું જે મહત્ત્વ છે એની વાત કરીએ તો પત્ર છે એ પત્ર વ્યવહારનું આપણે શું કરીએ છીએ તો આપણા જે સગા સંબંધીઓ છે અથવા આપણા મિત્રો છે અથવા આપણા પરિવારજનો છે એ આપણાથી દૂર રહેતા હોય છે તો આપણે તેમને પત્ર લખી અને જાણ કરી શકીએ છીએ। એની સાથે સાથે આપણે કોઈ સરકારી કચેરી હોય, નગરપાલિકા છે કે કોઈ પણ સરકારી કચેરી હોય એમાં જો આપણે કામ હોય તો પણ આપણે પત્ર લખી અને જાણ કરી શકીએ છીએ। એવી જ રીતે જો આપણે કોઈ જગ્યાએથી અથવા તો કોઈ દુકાન હોય અથવા કોઈ શોરૂમ હોય ત્યાંથી આપણે જો કોઈ પણ પ્રકારની કોઈ વસ્તુ ખરીદી હોય અને જો એ વસ્તુ ખરાબ નીકળે તો આપણે એ દુકાનદારને ફરિયાદ કરવા માટે આપણે પત્ર લખી અને જાણ કરી શકીએ છીએ। એટલે કે જે પત્ર છે એ પત્ર લખવાનું કારણ એટલે કે પત્ર લખવાનું જે મહત્ત્વ છે એ મહત્ત્વ અત્યાર હાલ પણ તેટલું જ રહેલું છે। આપણે બધે જ ટેલિફોન, મોબાઈલ કે ઈમેલ દ્વારા દરેક કાર્ય પૂર્ણ કરી શકતા નથી। આગળ જોઈએ આપ્યું છે કે પત્ર કે દ્વારા વિસ્તાર સે અપની બાત વ્યક્ત કી જા સકતી હૈ, પત્ર કે દ્વારા વિચારો કો પ્રેષિત કરના અન્ય સાધનો કી અપેક્ષા સસ્તા હૈ, અધિકારીઓ તક અપની બાત પહોંચાને, શિકાયત કરને, આવેદન યા પ્રાર્થના આદિ કે લીએ કેવલ પત્રો કા હી સહારા લિયા જાતા જા સકતા હૈ, અન્ય સાધનો કા નહીં। એટલે કે કહેવાનો મતલબ શું છે કે પત્ર છે તો એ પત્ર દ્વારા આપણે આપણી જે વાત છે અથવા તો આપણી જે રજૂઆત છે એ રજૂઆતને આપણે વિસ્તારથી લખી શકીએ છીએ અથવા તો કોઈને કહી શકીએ છીએ। પછી બીજું કીધું છે કે પત્ર કે દ્વારા વિચારો કો પ્રેષિત કરના અન્ય સાધનો કી અપેક્ષા સસ્તા હૈ, એટલે કે પત્ર દ્વારા આપણા જે વિચારો છે અથવા તો આપણો જે પ્રશ્ન છે, જે ફરિયાદ છે, એ ફરિયાદને આપણે જો રજૂ કરવી હોય તો અન્ય સાધન કરતાં આપણે પત્ર લખીએ તો એ સસ્તું પડે છે। એટલે કે અન્ય સાધન કરતાં પત્ર લખવો એ સસ્તો પડે છે। એની સાથે સાથે કીધું છે અધિકારીઓ તક અપની વાત પહોંચાને, શિકાયત કરને, આવેદન યા પ્રાર્થના આદિ કે લીએ કેવલ પત્રો કા હી સહારા લિયા જા સકતા હૈ, અન્ય સાધનો કા નહીં। એટલે કે આપણે આગળ જોયું, મેં તમને કીધું કે અમુક જગ્યાએ આપણી પાસે મોબાઈલ, ટેલિફોન એ બધા સાધનો હોય પણ અમુક કચેરીનું કામ હોય અથવા તો કોઈ અધિકારી હોય, સરકારી અધિકારી, તો આપણે એનું કામ હોય તો આપણે પત્ર દ્વારા આપણે શિકાયત લખી શકીએ છીએ, એટલે કે ફરિયાદ કરી શકીએ છીએ। એટલે કે અમુક જગ્યાએ કોઈ અધિકારી હોય એ અધિકારી સુધી આપણી વાત પહોંચાડવી હોય અથવા આપણે કોઈ ફરિયાદ કરવી હોય અથવા તો કોઈ આવેદન કરવું હોય અથવા કોઈ પ્રાર્થના કરવી હોય તો આપણે પત્રના માધ્યમ દ્વારા તે કરી શકીએ છીએ। પછી આપણે કોઈ સરકારી કામ હોય અને એ કામની અંદર જો આપણે ફોન કરીને વાત કરીએ કે અમારે આ કામ છે તો એ કાર્ય થતું નથી, એટલે આપણે શું કરવું પડે છે કે પત્ર લખીને જ એ અધિકારીને જાણ કરવી પડે છે અને એના દ્વારા જ આપણું જે કાર્ય છે એ કાર્ય થઈ શકે છે। હવે આપણે જોઈએ પત્ર લેખનની વાત કરીએ તો પત્ર લેખનની અંદર પત્રના પ્રકાર જોઈએ તો પત્રના ત્રણ પ્રકાર છે। એમાં છે એક વ્યક્તિગત પત્ર, બીજું છે કાર્યાલય પત્ર અને ત્રીજું છે વ્યવસાયિક પત્ર। તો જે વ્યક્તિગત પત્ર છે એ વ્યક્તિગત પત્રની અંદર આપણે કોઈને નિમંત્રણ આપીએ છીએ અથવા તો નિમંત્રણ પત્ર છે, બધાઈ પત્ર છે, આશ્વાસન પત્ર છે, અનુમતિ પત્ર છે અને પ્રાર્થના પત્ર છે। આ દરેક પ્રકારના પત્રોનો સમાવેશ વ્યક્તિગત પત્રમાં થાય છે। બીજું જોઈએ તો બીજું છે કાર્યાલય પત્ર।
तो कार्यालय पत्र है एनी अंदर आपणे जुए तो ये पत्र कार्यालय पत्र है तो ये कार्यालय पत्र नी अंदर आपणे कोई पण अधिकारी होय अने ए अधिकारी ने आपणे आपणी कई फरियाद रजू करवानी होय तो एना विषे आपणे जे पत्र लखीए छीए तो एने आपणे कार्यालय पत्र तरीके ओळखीए छीए। जेम के मैं तमने आगळ वात करी के कोई जग्याए नगरपालिकाना पाणीनी कोई फरियाद होय गटरनी कोई फरियाद होय कोई कचराની फरियाद होय तो आपणे जे पत्र लखीए छीए ए पत्रने कार्यालय पत्र कहेવામાં આવે છે। ત્રીજો પ્રકાર છે વ્યવસાયિક પત્ર। તો એ જે વ્યવસાયિક પત્ર છે એની અંદર જોઈએ તો એમાં આપણે કોઈ પણ વેપારી હોય અને વેપારી પાસેથી આપણે કોઈ વસ્તુ ખરીદી હોય અને એ વસ્તુ ખરાબ આવી ગઈ હોય તો આપણે એ ખરાબ વસ્તુ પાછી આપવા અથવા તો એની માટે આપણે જે ફરિયાદ કરીએ છીએ તો એ વસ્તુ માટે ફરિયાદ કરી અથવા તો કોઈ વસ્તુ જો આપણે કોઈ જગ્યાએથી કોઈ બુક સ્ટોલ હોય અને એ બુક સ્ટોલમાંથી આપણે કોઈ બુક્સ મંગાવી હોય તો જે પત્ર લખીએ છીએ એ પત્રને આપણે વ્યવસાયિક પત્ર તરીકે ઓળખીએ છીએ। હવે આપણે પત્રની વાત કરી તો આપણે જ્યારે પત્ર લખવો હોય કોઈને તો પત્ર લખવા માટે આપણે કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે એની આપણને ખબર હોવી જોઈએ। જેમ કે કોઈ પણ પત્ર લખીએ છીએ તો અહીંયા તમને જો નિમંત્રણ પત્રનું એક ઉદાહરણ આપ્યું છે બરાબર આપણી ચોપડીમાં તો એ જે ચોપડી છે એ ચોપડીમાં સરનામું આપેલું છે બરાબર સંબોધન આપ્યું છે અભિવાદન આપ્યું છે અને વિષય વસ્તુ જે વિશે પત્ર લખવાનો છે એ માહિતી આપેલી છે। તો જે આપણે પત્ર લખીએ છીએ તો એ પત્રની અંદર કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે એનું આપણે ધ્યાન રાખવું પડે છે। તો એ મહત્વપૂર્ણ બાબતો છે એમાં આપણે વાત કરીએ તો પહેલા નંબર પર એક આવે છે કે આપણે પત્ર લખીએ છીએ એટલે કે પત્ર લખવાની શરૂઆત કરીએ છીએ તો એની ડાબી અથવા તો જમણી બાજુએ પહેલાં તો આપણે સૌ પ્રથમ સરનામું લખવું પડે છે। સરનામું લખીએ ત્યારબાદ એમાં તારીખ ફરજિયાત લખવી પડે છે। બીજી મહત્વપૂર્ણ બાબત છે કે જે વ્યક્તિને આપણે પત્ર લખીએ છીએ એ વ્યક્તિને ડાબી બાજુએ શિષ્ટ ભાષામાં એટલે કે સારી ભાષામાં આપણે સંબોધન અને અભિવાદન કરવું પડે છે। એટલે કે આપણે જેને પત્ર લખીએ છીએ ધારો કે આપણે આપણા મિત્રને જન્મદિનથી બધાઈ દેતે હોય પત્ર એટલે કે જન્મદિવસની બધાઈ આપતો આપણે પત્ર લખીએ છીએ તો આપણે આપણા મિત્રને લખીએ છીએ કે પ્રિય મિત્ર નામ તમે ગમે તે લખી શકો છો તો એ વાત કરવામાં આવી છે કે ડાબી સાઈડ આપણે આપણા મિત્ર છે એ મિત્રનું સંબોધન કરવું પડે છે અને ત્યાર પછી સપ્રેમ નમસ્કાર સાદર પ્રણામ આ બધું જે આપણે કરીએ છીએ એને અભિવાદન કહેવામાં આવે છે તો એ અભિવાદન પણ કરવું પડે છે। ત્રીજું છે કે જે પત્ર છે બરાબર ત્રીજું મહત્વપૂર્ણ બાબત છે એ ત્રીજું મહત્વપૂર્ણ બાબત છે એની વાત કરીએ તો એમાં જે પત્ર લખીએ છીએ એ પત્રનું જે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુ હોવું જરૂરી છે। પછી વિષય વસ્તુની બહારનું આપણે લખીએ તો એ બધું નકામું પડે છે એટલે કે ત્રીજો મહત્વપૂર્ણ પોઈન્ટ છે તો આપણે જે વિષય વસ્તુ છે એ વિષય વસ્તુ લખવું પડે। પછી ચોથી મહત્વપૂર્ણ બાબત છે તો એ ચોથી મહત્વપૂર્ણ બાબત છે એની આપણે વાત કરીએ તો જોઈએ કે આપણે જ્યારે પત્ર લખીએ છીએ અને પત્ર પૂર્ણ થાય છે ત્યારે આપણે આપણો મિત્ર હોય અથવા આપણાથી કોઈ નાનો ભાઈ હોય કે આપણા પિતા હોય કે આપણા માતા હોય તો આપણે એમના માટે સર્વનામનો પ્રયોગ કરવો પડે છે એટલે કે સર્વનામ અથવા તો આપણે જે પત્ર જેને લખ્યો છે તો એમની સાથે આપણો શું સંબંધ છે ધારો કે આપણે આપણા મિત્રને પત્ર લખ્યો હોય તો ત્યાં આગળ આપણે લખવું પડે કે તુમ્હારા મિત્ર
પછી એનું નામ આવે. તો આ પણ એક જરૂરી બાબત છે. પત્ર લખતા હોય તો પત્ર જ્યારે પૂરો થાય છે તો એની જમણી બાજુએ પત્ર લખ્યો હોય છે તો આપણે આપણા મિત્રને લખ્યો હોય તો તુમ્હારા મિત્ર એવું લખી શકીએ છીએ. અને ધારો કે આપણે આપણા પિતાજીને કોઈ અનુમતિ માટે પત્ર લખ્યો હોય તો પૂજનીય પિતાજી એવું આપણે સંબંધ અને નામ પણ લખવું પડે છે. પછી જોઈએ તો પત્ર છે એ પત્ર કેવો હોવો જોઈએ. તો આપણે જે પત્ર લખીએ છીએ એ પત્ર સંક્ષિપ્ત હોવો જોઈએ, બરાબર. એટલે કે પત્ર બહુ લાંબો હોવો જોઈએ નહીં. આપણે જેના વિશે પત્ર લખીએ છીએ એ પત્રની વિષયવસ્તુ છે એ વિષયવસ્તુ ઓછી હોવી જોઈએ, અને એ થોડામાં આપણી જે રજૂઆત છે એ રજૂઆત થવી જોઈએ. બીજું છે પત્ર, મહત્વપૂર્ણ બાબત છે, સાતમી બાબત. તો એમાં આપણે જોઈએ તો આપણે જે પત્ર લખીએ છીએ તો એ જે પત્રની ભાષા છે એ ભાષા એકદમ સરળ અને સચોટ ભાષા હોવી જોઈએ, કે જે આપણે સામેવાળી વ્યક્તિ સરળતાથી સમજી શકે. એટલે આપણે જે પત્ર લખીએ છીએ એ પત્રની ભાષા સરળ હોવી જોઈએ. તો અહીંયા આગળ આપણે જોયું કે જ્યારે આપણે પત્ર લખીએ છીએ તો પત્ર લખવામાં કેટલીક મહત્વપૂર્ણ બાબતો છે, એ મહત્વપૂર્ણ બાબતોની આપણે ચર્ચા કરી. બીજો આપણો ટોપિક છે તો એની અંદર જોઈએ તો એ આવે છે પત્ર પછી ડાયરી છે. તો ડાયરી લેખન છે એ ડાયરી લેખનની આપણે વાત કરીએ. તો ડાયરી લેખન વિશે વાત કરીએ તો ડાયરી શબ્દ અંગ્રેજી ભાષા કા હૈ, ડાયરી કે લીએ હિન્દી મેં દૈનદિની દૈનિકી આદિ શબ્દો કા પ્રયોગ કિયા જાતા હૈ. ડાયરી મેં નિજી જીવન મેં પ્રતિદિન ઘટિત ઘટનાઓ કા લેખા જોખા રખા જાતા હૈ. ડાયરી કે પઢને સે કિસી વ્યક્તિ કે જીવન મેં ઘટિત ઘટનાઓ કાર્યો યા તથ્યો કી જાણકારી પ્રાપ્ત હોતી હૈ. ડાયરી મેં વ્યક્તિ ઘટિત ઘટનાઓ કે સાથ સાથ અપને મન મેં ઉઠી પ્રતિક્રિયાઓ કી અભિવ્યક્તિ ભી અંકિત કરતા હૈ, ઇસીલીએ ઉસમે વૈયક્તિકતા હોતી હૈ. ડાયરી પ્રતિદિન સાપ્તાહિક પાક્ષિક અથવા માસિક લિખી જા સકતી હૈ. જો અહીંયા આપણે ડાયરી લેખનની વાત કરીએ તો ડાયરી લેખન એ અંગ્રેજી ભાષાનો શબ્દ છે, એટલે કે ડાયરી છે એ ડાયરી શબ્દ અંગ્રેજી ભાષાનો શબ્દ છે. અને ડાયરી માટે આપણે હિન્દી ભાષામાં દૈનદિની અથવા તો દૈનિકી જેવા શબ્દોનો પ્રયોગ કરીએ છીએ. હવે ડાયરી લેખન છે, ડાયરી લેખનમાં શું હોય? તો ડાયરી લેખન છે, ડાયરી લેખનની અંદર કોઈ પણ વ્યક્તિ ડાયરી લખે છે તો એ ડાયરીની અંદર પોતાની જે વાતો હોય છે અથવા તો પોતાની જે પ્રતિ દિવસ એટલે કે દિવસે પોતાની સાથે જે ઘટના બની હોય છે એ ડાયરીની અંદર લખવામાં આવે છે. અને જે ડાયરી હોય છે એ ડાયરીમાં જે કંઈ ઘટના લખેલી છે એને જ્યારે વાંચવામાં આવે તો જે વ્યક્તિએ ડાયરી લખી છે એના જીવનમાં જે કંઈ ઘટના બની છે તેના જે કાર્યો છે એ વગેરેની આપણે જાણકારી મેળવી શકીએ છીએ. હવે ડાયરી છે, ડાયરી લેખન કેવી રીતે કરી શકાય છે? તો આપણે જોઈએ છીએ તો ઘણા બધા લોકો ડાયરી લખે છે તો ડાયરી લેખન પ્રતિદિન એટલે કે ઘણા બધા લોકો જે ડાયરી લખતા હોય છે તો એ પ્રતિદિન એટલે એક એક દિવસ દિવસે ને દિવસે ડાયરી લેખન કરતા હોય છે. બીજું છે સાપ્તાહિક. તો ઘણા બધા લોકો એવા છે કે જે ડાયરી લખે છે તો સાપ્તાહિક એટલે કે અઠવાડિયે લખતા હોય છે, એક અઠવાડિયાનું જે વર્ણન હોય છે એ બધું લખતા હોય છે. બીજું છે પાક્ષિક અથવા તો માસિક લિખી જાતી, એટલે કે ડાયરી છે એ ડાયરી પાક્ષિક 15 દિવસે અથવા તો મહિને પણ લખવામાં આવે છે. એટલે કે જે વ્યક્તિ ડાયરી લખે છે એ વ્યક્તિ એક એક દિવસે લખે છે અથવા તો 7 દિવસે લખે છે અથવા 15 દિવસે લખે છે અથવા તો મહિના માટે ડાયરી લખે છે. હવે બીજું છે ડાયરી વિશે
કે ડાયરી લેખન કી વિશેષતા હે. હવે ડાયરી લખવાની વિશેષતા શું છે? તો ડાયરી લેખનની વિશેષતા જોઈએ તો એમાં આપ્યું છે, ડાયરી લેખન મેં ક્રમબદ્ધતા હોવી જોઈએ. જેમ આપણે પત્રની વાત કરી કે પત્ર લખતા હોઈએ તો એમાં મહત્વપૂર્ણ બાબતો કઈ કઈ છે તો એ જોયું. તો એવી જ રીતે એની વિશેષતા, એટલે કે ડાયરી લખવી હોય તો ડાયરી લખવી હોય આપણે તો એમાં પણ કેટલીક ધ્યાન રાખવાની બાબતો હોય છે એની વાત કરીએ તો એમાં આપ્યું છે કે ડાયરી લેખન મેં ક્રમબદ્ધતા હોવી ચાહીએ. એટલે કે આપણે જે ડાયરી લખીએ છીએ તો એ ડાયરીમાં ક્રમબદ્ધતા હોવી જોઈએ. એટલે કે સવારથી સાંજ સુધીની જે કંઈ ઘટના આપણે દિવસ દરમિયાન બને છે તો એમાં ક્રમબદ્ધતા હોવી જોઈએ. પછી આપણે ડાયરી લખીએ તો સાંજનું પહેલાં અને સવારનું છેલ્લે લખીએ તો એ અયોગ્ય છે. એટલે કે ડાયરી લેખનમાં ક્રમબદ્ધતા હોવી જોઈએ. બીજો પોઈન્ટ છે, ઈસમે લિખા ગયા વિવરણ સંક્ષિપ્ત સારગર્ભિત તથા વાસ્તવિક હો. એટલે કે જે ડાયરી લેખન છે એ ડાયરી લેખનની અંદર જે વિવરણ કરવામાં આવ્યું છે અથવા તો જે લખાણ કરવામાં આવ્યું છે એ સંક્ષિપ્ત હોવું જોઈએ, સારગર્ભિત અને વાસ્તવિક હોવું જોઈએ. એમાં આપણે કાલ્પનિક વિચારો લખી શકતા નથી. ત્રીજો પોઈન્ટ છે, ડાયરી લેખન મેં સ્થાન તિથિ ઘટના યા તથ્ય કા સ્પષ્ટ રૂપ સે ઉલ્લેખ હોના આવશ્યક હે. એટલે કે કોઈ પણ વ્યક્તિ ડાયરી લખે છે તો એ ડાયરી લેખનની અંદર સ્થાન, તમે જે જગ્યાએ જે ઘટના બની હોય તો એના વિશે તમે લખી શકો છો. સ્થાન એટલે કે જે જગ્યા વિશે તમે લખો છો, જે ઘટના બની છે તો એ જગ્યાનું નામ હોવું જોઈએ. તિથિ, સમય, તારીખ, ઘટના, આ દરેક બાબતો એ દિવસની ડાયરીમાં લખેલી હોવી જોઈએ અને એનો ઉલ્લેખ કરવો એ આવશ્યક છે. ચોથો પોઈન્ટ છે, ડાયરી લેખન કરતે સમય આલોચના, ટીકા ટિપ્પણી, બનાવટીપણ, કાલ્પનિકતા, ચિત્રાત્મકતા, અનાવશ્યક વિસ્તાર સે બચના ચાહીએ. એટલે કે આપણે જ્યારે ડાયરી લખીએ છીએ તો એ ડાયરીની અંદર કોઈની આલોચના ના હોવી જોઈએ, કોઈના વિશે ટીકા ટિપ્પણી કરેલી ના હોવી જોઈએ. ડાયરી લેખન છે તો ડાયરી લેખનમાં બનાવટીપણું ના હોવું જોઈએ. બનાવટીપણું ના હોવું જોઈએ એટલે કે ડાયરી લખીએ છીએ એની અંદર કોઈ પણ જાતનો બનાવટી ભાવ હોવો જોઈએ નહીં. કાલ્પનિક વિચારો ના હોવા જોઈએ, એની અંદર કોઈ પણ પ્રકારના ચિત્રો પણ હોવા જોઈએ નહીં. તો આ દરેક બાબતોનું ધ્યાન આપણે ડાયરી લખતા હોય ત્યારે રાખવું જોઈએ. હવે આપણે જોઈએ ત્રીજો પોઈન્ટ, અંદર બીજો પોઈન્ટ આપ્યો છે, ડાયરી લેખન કે લાભ. એટલે કે ડાયરી લખવાથી શું ફાયદો થાય છે તો એના વિશે આપ્યું છે કે ઇસે જીવન મેં ઘટી ઘટનાઓ કઈ જાણકારી પ્રાપ્ત હોતી હૈ. એટલે કે ડાયરી લેખન કરવાથી જે વ્યક્તિ ડાયરી લખે છે તો એના જીવનમાં જે કંઈ ઘટના બને છે એ ઘટનાની જાણકારી મળે છે. બીજું છે, ડાયરી મેં તથ્યો કા ઉલ્લેખ રહેતા હે, ઇસી કારણ વ્યક્તિ દિનભર જો અચ્છે બુરે કામ કરતા હૈ ઉસકા ઉલ્લેખ ભી રહેતા હૈ, ઇસસે સને સને બુરાઈઓ સે બચા જા સકતા હૈ. એટલે કે જે ડાયરી લેખન કરવામાં આવે છે તો એ ડાયરી લેખનની અંદર જે તથ્યો છે, એટલે કે ડાયરી લેખન કરવાનું જે વિષય વસ્તુ છે એની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવે છે. એટલે કે કોઈ પણ વ્યક્તિ હોય છે તો એ દિવસ દરમિયાન તેણે સારા અને જે ખરાબ કાર્ય કર્યા હોય છે એ બધું જ એ ડાયરીની અંદર લખવામાં આવેલું હોય છે. એટલે કે આપણે એ દિવસ દરમિયાન તેણે કેટલું સારું કાર્ય કર્યું છે અને કેટલું ખરાબ કાર્ય કર્યું છે એના વિશે આપણે માહિતી મેળવી શકીએ છીએ. અને એ ડાયરીમાં લખાયા પછી જે ડાયરી લખે છે એ વ્યક્તિ ધીરે ધીરે તેનામાં જે દુર્ગુણો રહેલા છે અથવા તો તેનામાં જે બુરાઈ રહેલી છે, બરાબર, એટલે કે જે ડાયરી લખે છે એ વ્યક્તિની કોઈ ખરાબ ટેવ હોય, બરાબર, અથવા તો કોઈ ખરાબ કાર્ય હોય તો એ જ્યારે વાંચે તો તેને ખબર પડે છે અને તે ધીમે ધીમે તેનાથી બચી શકે છે. ત્રીજો પોઈન્ટ છે, ડાયરી હી એસા દસ્તાવેજ હૈ જીસે પઢકર કિસી વ્યક્તિ કે જીવન કે પિછલે અનુભવો તથા ઘટનાઓ કી જાણકારી ઓર વહ ભી સંબંધિત વ્યક્તિ કે શબ્દો મેં પ્રાપ્ત કી જા સકતી હૈ. એટલે કે
ડાયરી એ એક એવો દસ્તાવેજ છે જેને વાંચી અને આપણે એ જે વ્યક્તિ છે એ વ્યક્તિના જીવનમાં જે કંઈ ઘટનાઓ બની છે અથવા તો તે વ્યક્તિના જીવનમાં જે અનુભવો થયા છે એ અનુભવોની જાણકારી આપણે મેળવી શકીએ છીએ. એટલે કે ડાયરીમાં તેને જે કંઈ લખાણ લખ્યું હોય છે તો એના જીવનમાં જે કંઈ ઘટના બની છે અથવા તો તેના જીવનમાં જે કંઈ અનુભવ થયા છે એના વિશેની આપણે માહિતી મેળવી શકીએ છીએ. તો અહીંયા આપણે જોયું વિદ્યાર્થી મિત્રો કે પત્ર લેખન અને ડાયરી લેખન છે, તો જ્યારે પણ આપણે પત્ર લખતા હોઈએ અથવા તો ડાયરી લખતા હોઈએ તો આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એની આપણે ચર્ચા કરી. અને ડાયરી લખવાથી અથવા તો પત્ર લખવાથી શું ફાયદા થાય છે, શું લાભ થાય છે એની પણ આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરી છે. હવે આગળ જોઈએ આપણે તો તમારી પાસે જે ડિસેમ્બર અને જાન્યુઆરીમાં જે પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું તો એની અંદર જે આપણો પહેલો પાઠ છે જેમ કે પત્ર એવમ ડાયરી, તો એની અંદરથી કેવા કેવા પ્રશ્નો પૂછાય એની આપણે ચર્ચા કરીએ. તો તમારી પાસે જે પેપર સેટ છે એટલે કે એસાઇનમેન્ટ છે, તો એસાઇનમેન્ટની અંદર જે જે પ્રશ્નો ખાલી જગ્યા કે વિકલ્પ જે પહેલા પાઠના હશે એની આપણે ચર્ચા કરીશું. જેમ કે પહેલો જ પ્રશ્ન છે, સહી વિકલ્પ ચૂનકર ઉત્તર લખીએ. તો એની અંદર જોઈએ તો પહેલું છે, વિકલ્પ એક છે, બધાઈ પત્ર મેં સ્નેહલ કિસે બધાઈ દે રહી હે. તો એમાં ચાર ઓપ્શન છે, એ સુરેશ, બી સાહિલ, સી મનોજ, ડી અવની. તો એનો જવાબ આવશે સાહિલ, બી. બીજું છે, રમેશને અપને પિતાજી સે કિતને રૂપે મંગવાએ. તો એનો જવાબ આવશે 800 રૂપિયે. તીન, શિકાયતી પત્ર કિસને લિખા હે. તો એનો જવાબ થશે સી, સુરેશભાઈ પરમાર ને. ચોથો વિકલ્પ છે, રમેશ પ્રવાસ મેં કહાં જા રહા હે. તો એનો જવાબ થશે એ, અજંતા ઇલોરા. પછી પહેલા પાઠને લગતી આપણે જે બીજો પ્રશ્ન છે એ જોઈએ તો એની અંદર છે, રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ, એટલે કે ખાલી જગ્યા છે અને ખાલી જગ્યા ફક્ત એક જ છે આ પાઠમાંથી. તો એ ખાલી જગ્યા જોઈએ તો એ છે, ડાયરી શબ્દ ખાલી જગ્યા ભાષા કા હે. તો જ્યારે મેં તમને ડાયરી વિશે સમજાવ્યું ત્યારે આપણે વાત થઈ હતી કે ડાયરી શબ્દ અંગ્રેજી ભાષાનો શબ્દ છે, અથવા તો ઘણી જૂની ચોપડી છે તો એ જૂની ચોપડીઓમાં આંગ્લ ભાષા એવું પણ કહેવામાં આવ્યું છે. આંગ્લ એટલે કે અંગ્રેજી ભાષા. એટલે આપણે જવાબમાં તમે આંગ્લ અથવા તો અંગ્રેજી ભાષા કા હે એવો ઉત્તર લખી શકો. પછી આપણે આગળ જોઈએ તો પહેલા પાઠને લગતા એક બે વાક્યના પ્રશ્નોના જવાબ છે એની ચર્ચા કરીએ. તો એ ચાર એક પ્રશ્ન છે તો આપણે એની ચર્ચા કરીએ. તો પહેલો પ્રશ્ન છે, નિમંત્રણ પત્ર કિસને કિસકો લિખા હે. તો એનો જવાબ શું થશે, નિમંત્રણ પત્ર સાહિલને અપને મિત્ર સ્નેહલ કો લિખા હે. પ્રશ્ન નંબર બે, ડાયરી મેં લિખા વિવરણ કેસા હોના ચાહીએ. તો એનો જવાબ થશે, ડાયરી મેં લિખા વિવરણ સંક્ષિપ્ત સારગર્ભિત ઓર વાસ્તવિક હોના ચાહીએ. પ્રશ્ન નંબર ત્રણ છે, ડાયરી શબ્દ કો હિન્દી ભાષા મેં ક્યાં કહેતે હે. તો આપણે ડાયરી વિશે સમજ્યા ત્યારે જેમ અંગ્રેજી ભાષાનો શબ્દ છે એવું જોયું, ત્યારે હિન્દી ભાષામાં શું કહેવાય છે એની પણ આપણે ચર્ચા કરી હતી. તો ડાયરી શબ્દ કો હિન્દી ભાષા મેં ક્યાં કહેતે હે, તો એનો ઉત્તર થશે કે ડાયરી શબ્દ કો હિન્દી મેં દૈનદિની અથવા દૈનિકી કહેતે હે. પ્રશ્ન નંબર ચાર, આશ્વાસન પત્ર ક્યો લિખા ગયા હે. તો આશ્વાસન પત્ર કેમ લખવામાં આવે છે એવો પ્રશ્ન છે. તો એમાં આપ્યું, એનો જવાબ થશે, આશ્વાસન પત્ર
खेल महाकुंभ में असफल हुई जागृति को आश्वासन देने के लिए लिखा गया है। तो विद्यार्थी मित्रों, अहीं जे वीडियो छे, ये वीडियो नी अंदर आपणे जे पहलो पार्ट छे पत्र एवं डायरी, तो एना विषे आपणे चर्चा करी। अने ए जे पार्ट छे ए पाठमांथी जे तमने पहलू एसाइनमेंट आपवामां आव्युं हतुं एमां केटलाक विकल्पो, खाली जग्या अने प्रश्नोना जवाब हता, तो एनी आपणे चर्चा करी छे। तो तमारे ते रिविजननी अंदर फरीथी तमारे ते आगळ भणवानुं रहेशे।